સો હાય ફ્રેન્ડ્સ, હું છું સંજય. તમે જોઈ રહ્યા છો વોઇસ ઓફ એજ્યુકેશન ગુજરાતી યુટ્યુબ ચેનલ. તો આ યુટ્યુબ ચેનલમાં તમામ ભાઈઓ તથા બહેનોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો જે વિડીયોનો છે એ ખૂબ જ સારા સમાચાર છે. મિત્રો, જે સમાજ કલ્યાણની હોસ્ટેલ છે કે જેમાં તમને રહેવાનું, જમવાનું અને લાઇબ્રેરીની તમામ સુવિધાઓ છે તે ફ્રીમાં મળતી હોય છે. અને મિત્રો, આમાં બોયઝ અને ગર્લ્સ એટલે કે બહેનો અને ભાઈઓ બંને એપ્લિકેશન કરી શકે છે. અને મિત્રો, આમાં તમે ધોરણ 10 ઉપરના જે પણ કોર્સમાં તમે એડમિશન લીધું હોય, 11, 12, કોલેજ, જે પણ કોર્સમાં તમે ધોરણ 10 ઉપર એડમિશન લીધું હોય, તમામ કોર્સના ભાઈ બહેનોમાં એપ્લિકેશન કરી શકે છે. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તમે નવા હોય તો એજ્યુકેશનની આવી જ અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબર કરી રાખજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અઠવાડિયાથી તમે જોઈ રહ્યા છો કે જે લોકોએ સમરસ હોસ્ટેલના ફોર્મ ભર્યા હતા તો એ તમામ લોકોનું મેરિટ લિસ્ટ આવી ગયું છે. તો જે લોકોને એમાં એડમિશન મળી ગયું એ માટે તો ગુડ ન્યૂઝ છે. પરંતુ જે લોકોને પર્સન્ટેજ હોવા છતાં પણ એડમિશન નથી મળ્યું તો એ લોકો આ સમાજ કલ્યાણની હોસ્ટેલના છે તે ફોર્મ ભરી શકે છે. સમરસ હોસ્ટેલ અને સમાજ કલ્યાણની હોસ્ટેલ બંનેમાં એટલો તફાવત છે કે સમરસ હોસ્ટેલ છે એમાં મિત્રો તમામ કાસ્ટના લોકો ભરી શકે છે, જ્યારે સમાજ કલ્યાણની હોસ્ટેલ હોય છે સરકારી હોસ્ટેલ, એમાં SC, ST, SCBC એટલે કે OBC કેન્ડિડેટોના ભાઈ બહેનો એ લોકો ફોર્મ ભરી શકે છે. એ ધોરણ 10 ઉપર તમામ કોર્સ માટે આમાં ફોર્મ ભરી શકે છે. હવે મિત્રો, વાત કરીએ તમને તો જે અમદાવાદ અને ભુજ કે જે હોસ્ટેલના બાકી છે, જે મેરિટ લિસ્ટ બાકી છે એ આવશે એટલે અપડેટ આપીશ. પ્લસ ઉપરથી અમદાવાદ અને ભુજના જે સમરસ હોસ્ટેલના એડમિશનના ફોર્મ પણ બાકી છે. તો જેવા અમદાવાદના સમરસ હોસ્ટેલ માટેના ફોર્મ સ્ટાર્ટ થશે એટલે હું વિડીયો બનાવીને તમને લોકોને અપડેટ કરી દઈશ. એટલા માટે મિત્રો, તમે વિડીયો છે તે પૂરું જોવાનું રાખો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આ વેબસાઇટ પર તમે આવી અને 3 ડોટ પર ક્લિક કરશો તો અહીંયા હું તમને SC, ST અને OBC ત્રણેય કાસ્ટનું બતાવું છું. મિત્રો, તમારે સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ કઈ રીતે ભરવું એનું પણ હું તમને આગળ ચર્ચા કરું છું. તો જેવા તમે સ્ક્રોલ ડાઉન કરીને નીચે આવશો એટલે અહીંયા તમને જોવા મળશે. મિત્રો, જેવા સ્ક્રોલ ડાઉન કરીને તમે નીચે આવતા જશો એટલે અહીંયા તમને જોવા મળશે SC ગવર્મેન્ટ છાત્રાલય એડમિશન. અહીંયા સામે તમને ઓપનનું ઓપ્શન છે તો જોવા મળશે. તો મિત્રો, આની છેલ્લી તારીખ છે એનું હજી સુધી આવ્યું નહોતું, એટલે જ્યારે પણ જગ્યા ખાલી થાય એટલે આ લોકો છે તે એડમિશન ઓપન કરી દે છે. એટલે તમારા લોકોને શું કરવાનું છે, કોઈ પણ સમયની કે દિવસની રાહ જોયા સિવાય તમારે આજના દિવસમાં જ ફોર્મ ભરી નાખવાના છે. આ ગમે ત્યારે મિત્રો છે તે ફૂલ થઈ જતું હોય છે, એટલે કે ગમે ત્યારે એડમિશન ક્લોઝ થઈ જાય છે. એટલે આજનો દિવસ હોય એટલે તમારે જેમ બને એમ જલ્દીથી આનું ફોર્મ ભરી નાખવાનું છે. ફોર્મ કઈ રીતે ભરવું એ મિત્રો હું તમને આગળ વાત કરું. આ આપણે SC કાસ્ટ માટેનું જોયું. હવે મિત્રો, હું તમને OBC કાસ્ટ માટેનું બતાવી દઉં. તો જેવા OBC કાસ્ટનું છે વેલફેર, એમાં આપણે જઈશું. હવે તમે સ્ક્રોલ ડાઉન કરીને નીચે આવશો તો અહીંયા તમે જોયો છો ગવર્મેન્ટ છાત્રાલય એડમિશન. તો અહીંયા સામે તમને ઓપનનો ઓપ્શન છે તો જોવા મળશે. તો SC, ST અને OBC આપણે પહેલાં જોયું એમાં SC, ST બંને એપ્લિકેશન કરી શકે છે. તો SC, ST અને OBC એ ત્રણેય કેન્ડિડેટ માટેના અત્યારે ફોર્મ છે તે ચાલુ છે. તો આનો ફોર્મ માટે તમારે સૌપ્રથમ અત્યારે પહેલાં ફોર્મ ભરવાનું છે, બાકીનું કામ તમે પછી કરશો. જે લોકોને સમરસ હોસ્ટેલમાં મળી ગયું છે એ લોકો માટે ગુડ ન્યૂઝ છે, પણ જે લોકોને એડમિશન નથી મળ્યા તાત્કાલિક આમાં ફોર્મ છે તે ભરી લેશે. હવે આની મિત્રો વાત કરું તો તમારે આમાં રહેવું, જમવું, લાઇબ્રેરી તમામ સુવિધા સમરસની જેમ તમામ સુવિધા તમને આમાં ફ્રીમાં મળતી હોય છે. તો હવે મિત્રો, આપણે એ વાત કરીએ કે તમારે સ્ટેપ બાય સ્ટેપ આનું ફોર્મ કઈ રીતે ભરવું જોઈએ. તો મિત્રો, એની પહેલાં એ તમને વાત કરી લો કે કયા જિલ્લામાં તમે એડમિશન લેવાનું હોય તો તે જિલ્લામાં આની હોસ્ટેલ છે તે આવેલી છે કે નહીં. તો એના પર ઓલરેડી મિત્રો વિડીયો બનાવેલા છે, તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તો તમારે જે જિલ્લામાં એડમિશન લેવાનું છે ત્યાં એડમિશન માટે હોસ્ટેલ આવેલી છે કે નહીં એ પહેલાં વિડીયો તમે જોઈ લેજો. આપણે તો મિત્રો, જ્યારે તમે ફોર્મ ભરતો હોય ત્યારે પણ તમે જે જિલ્લોમાં એજ્યુકેશન માટે તમે એડમિશન લીધું હોય ત્યાં આની હોસ્ટેલ આવેલી છે કે નહીં એ પણ તમને બતાવશે. આ ઉપરાંત પણ મિત્રો, તમે સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરશો એમાં પણ બતાવશે. તો મિત્રો, હવે આપણે એ જોઈએ કે આનું ફોર્મ તમારે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ભરવું. તો મિત્રો, અહીંયા નીચે જે જિલ્લામાં હોસ્ટેલ આવેલું છે એનું લિસ્ટની PDF તમને મળી જશે. અને સાથે મિત્રો, તમારે આમાં સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ કઈ રીતે ભરવું એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તો ત્યાં જઈ અને તમે ડાયરેક્ટ આનું સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરવાનો વિડીયો છે તે જોઈ શકો છો. એમાં તમે સ્ટેપ બાય સ્ટેપ માહિતી છે તે મળી જશે. તો મિત્રો, આ ગમે ત્યારે પણ ક્લોઝ થઈ શકે છે, એટલે તમે સમયનો બરબાદ કર્યા સિવાય ડાયરેક્ટ તમે એનું ફોર્મ છે તે ફિલ કરી શકશો. અને મિત્રો, ધોરણ 10 ઉપરના તમામ કોર્સ માટે તમે આમ એડમિશન છે તે મેળવી શકો છો. તો મિત્રો, આશા કરું કે આજની વિડીયો તમને પસંદ આવ્યો હોય, અને પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં.